સેતુ અભ્યાસક્રમ ધોરણ 10 કૃતિ 1 ધ્વનિનો અભ્યાસ. ધ્વનિ એ એક પ્રકારની ઉર્જા છે જે આપણા કાનમાં સાંભળવાની સંવેદના ઉત્પન્ન કરે છે. આ ઉર્જા તરંગોના સ્વરૂપમાં હોય છે. ધ્વનિના પ્રસારણ માટે માધ્યમની આવશ્યકતા હોય છે, એટલે કે જો શૂન્યાવકાશ હોય તો ધ્વનિનું પ્રસારણ તેમાં શક્ય નથી. ધ્વનિના તરંગોને કારણે માધ્યમમાં ધ્વનિભવન એટલે કે ઉચ્ચ ઘનતાનું ક્ષેત્ર અને સ્ફારીભવન એટલે કે ઓછી ઘનતાનું ક્ષેત્રની શૃંખલા નિર્માણ થાય છે. ઉદાહરણ તરીકે અહીં આપણે સ્પષ્ટપણે હવામાં ઉત્પન્ન થતા ધ્વનિનું પ્રસારણ જોઈ શકીએ છીએ. અહીં આજે એકબીજાની ખૂબ નજીક રહેલા માધ્યમના જે કણ છે તેને આપણે ધ્વનિભવન કહીએ છીએ, અને અહીંયા એકબીજાથી વધુ અંતરે એટલે કે ઓછી ઘનતામાં જે માધ્યમના કણ જણાઈ રહે છે તેને આપણે સ્ફારીભવન કહીએ છીએ. આમ ક્રમિક ધ્વનિભવન, સ્ફારીભવન, ધ્વનિભવન, સ્ફારીભવન, ધ્વનિભવન, સ્ફારીભવન, આ રીતે એક જે શૃંખલા નિર્માણ થાય તેને જ આપણે ધ્વનિનું સંગત તરંગ છે તેમ કહીએ છીએ. આનાથી ઉલટું પાણીમાં પથ્થર નાખવાથી નિર્માણ થતા તરંગ પાણીના આ કણને આજે ક્ષિતિજ અથવા તો એક સમતલની એક સીધી સપાટી છે તેના ઉપર અને નીચે આવી રીતે પાણીના કણ જે છે તે આંદોલિત થાય છે, અને પ્રસારણની દિશાની વચ્ચે અહીંયા એક લંબ નિર્માણ તૈયાર થાય છે. આ પ્રકારે તૈયાર થતા ધ્વનિ તરંગને આપણે લંબ તરંગ કહીએ છીએ. તરંગ પરના બિંદુએ ધ્વનિભવન કે સ્ફારીભવને એકમ સમયમાં કાપેલા અંતરને ધ્વનિનો વેગ કહે છે. અહીં અંતર દર્શાવવા માટે આપણે ધ્વનિની તરંગ લંબાઈ એટલે કે લેમડાનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે વારંવારિતતાને આપણે આ ન્યૂ ગ્રીક અક્ષર વડે દર્શાવીએ છીએ. આપણે વેગ વી બરાબર ન્યૂ લેમડા, કારણ કે ન્યૂ એટલે જ 1/T. ધ્વનિનું પરાવર્તન. પ્રકાશના તરંગોના પરાવર્તન પ્રમાણે જ ધ્વનિના પણ ઘન અથવા તો પ્રવાહીના પૃષ્ઠભાગ પરથી પરાવર્તન પામે છે. પ્રતિધ્વનિ. પ્રતિધ્વનિ એટલે કે મૂળ ધ્વનિનું કોઈ પણ પૃષ્ઠભાગ પરથી પરાવર્તનને લીધે થતું પુનરાવર્તન. પ્રતિધ્વનિ સાંભળવા માટે ધ્વનિના સ્ત્રોત અને અવરોધક સપાટી વચ્ચેનું લઘુત્તમ અંતર 34.4 મીટરના અડધા એટલે કે 17.2 મીટર જેટલું હોવું જોઈએ. પ્રતિનાદ. ઇમારતની છત અથવા તો દિવાલો પરથી આ પરાવર્તિત ધ્વનિનું સતત પુનરાવર્તન થઈને સંયોગ થઈને એક ઘોંઘાટ જેવો જે ધ્વનિ નિર્માણ થાય તેને આપણે પ્રતિનાદ કહીએ છીએ. એકાદ ધ્વનિ તરંગોના લગાતાર આવવાનો સમય ઓછો થતો જાય અને પરાવર્તિત ધ્વનિ એકબીજાની સાથે ભળીને સ્પષ્ટ ન થાય તેવા વધુ તીવ્રતાવાળા આ ધ્વનિનું ઉરડામાં નિર્માણ થાય છે. આ પ્રતિનાદને કારણે કેટલાક સાર્વજનિક સભાગૃહો અને નાટ્ય સભાગૃહો ધ્વનિ શ્રવણ ક્ષમતામાં નબળા હોય છે. આ ખામી દૂર કરવા માટે હંમેશા ત્યાં પડદાનો ઉપયોગ થાય છે, અથવા તો નાટ્યગૃહમાં જે કે સભાગૃહમાં છત જે છે તે વક્ર રાખવામાં આવે છે. ધ્વનિના પ્રકાર. ધ્વનિના 3 પ્રકાર છે, શ્રાવ્ય, અશ્રાવ્ય અને શ્રાવ્યાતીત ધ્વનિ. માનવીના કાનની ધ્વનિ સાંભળી શકવાની શ્રવણ મર્યાદા 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ જેટલી જ છે, એટલે કે આ વારંવારિતતા વચ્ચેનો ધ્વનિ માનવી સ્પષ્ટપણે સાંભળી શકે છે. 20 હર્ટ્ઝથી ઓછી અને 20,000 હર્ટ્ઝ કરતાં વધુ વારંવારિતાવાળો ધ્વનિ માનવી સાંભળી શકતો નથી. 20 હર્ટ્ઝ કરતાં ઓછી વારંવારિતાવાળા ધ્વનિને આપણે અશ્રાવ્ય ધ્વનિ કહીએ છીએ. જ્યારે 20,000 હર્ટ્ઝ કરતાં વધુ વારંવારિતતાવાળા ધ્વનિને આપણે શ્રાવ્યાતીત ધ્વનિ કહીએ છીએ. સોનાર પદ્ધતિ. સોનાર એટલે કે સાઉન્ડ નેવિગેશન એન્ડ રેંગિંગ, ટૂંકાક્ષરી નામ એટલે જ સોનાર. શ્રાવ્યાતીત તરંગોની મદદથી પાણીના નીચેનું આ જે વસ્તુનું અંતર જે છે તે આપણે શોધી શકીએ છીએ. અહીં આજે પ્રક્ષેપક છે તે શ્રાવ્યાતીત તરંગોનું નિર્માણ કરીને તેનું પ્રસારણ આ પ્રવાહીમાંથી કરે છે. આ તરંગો પાણીમાંથી પસાર થાય છે, સમુદ્રના તળિયે આવેલી વસ્તુ પર અથડાઈને
તે પરાવર્તન પામે છે અને આ પરાવર્તિત તરંગો જહાજ પરનું આ જે શોધક છે તેને શોધે છે. અંતર બરાબર ઝડપ છેદમાં સમય એ સૂત્ર પ્રમાણે આપણે જો આપણી પાસે ધ્વનિના વેગની માહિતી હોય અને સમયની આપણે અહીંયા જો ગણતરી લઈએ તો આ જહાજ અને આ પૃષ્ઠભાગ જે છે તે વચ્ચેનું અંતર આપણે શોધી શકીએ, એટલે કે દરિયાની ઊંડાઈની માહિતી આપણે આ સોનાર પદ્ધતિ દ્વારા શોધી શકીએ છીએ. મનુષ્યનો કાન એ મહત્વની એક ઇન્દ્રિય છે જેના દ્વારા આપણે ધ્વનિને સાંભળીએ છીએ. ધ્વનિ તરંગ આ કાનના પડદા પર પડતા જ કાનનો જે પડદો જે છે તે કંપિત પામે છે અને તેનું વિદ્યુત તરંગમાં રૂપાંતર થઈને શ્રવણ વિષયક મજ્જાતંતુ દ્વારા મગજને પહોંચાડવામાં આવે છે. કાનના ત્રણ ભાગ છે. બાહ્ય કાન, જે અહીં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ, તેને આપણે બાહ્યકર્ણ કહીએ છીએ. અહીં આવેલો આ જે ભાગ છે જ્યાં પડદો, તેને આપણે મધ્યકર્ણ કહીએ છીએ. અને મજ્જાતંતુની સાથે જોડાયેલો જે ભાગ છે આ સર્પિલ આકારનો, તેને આપણે આંતરકર્ણ કહીએ છીએ. મનુષ્યનું આ જે બાહ્યકર્ણ જે છે તે ધ્વનિ ભેગું કરવાનું કાર્ય કરે છે અને ભેગા થયેલા ધ્વનિને આ જે શ્રવણ નલિકા છે તે મધ્યકર્ણમાં આવેલા કર્ણપટલ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. મધ્યકર્ણના પોલાણમાં અહીં પાતળો એક પડદો હોય છે. જ્યારે આ માધ્યમના ઘનીભવન અને સ્પારીભવન જે છે તે આ કર્ણપટલ સુધી પહોંચે ત્યારે પટલ પર દબાણ વધે છે અને તેને કારણે ત્યાં કંપન નિર્માણ થાય છે. નિર્માણ થયેલા કંપનોને કાનની અંદરના ભાગમાં એટલે કે આંતરકર્ણ તરફ લઈ જવામાં આવે છે. આંતરકર્ણ અહીં આ જે સર્પિલ આકારનો ભાગ જે ગોકળગાઈ જેવો જણાય છે તેને આપણે આંતરકર્ણ કહીએ છીએ. આ ભાગને આપણે કર્ણાવર્ત પણ કહીએ છીએ. કર્ણાવર્તમાં આ જે કર્ણપટલમાંથી ગ્રહણ કરેલો જે કંપન જે છે તેનું અહીંયા વિદ્યુત સંકેતમાં રૂપાંતર થાય છે અને ત્યારબાદ તેને મગજ સુધી પહોંચાડવામાં આવે છે.